કુદરતી આફતોને લઈને ખેડૂતો લાચાર બન્યા છે. ત્યારે આખા વર્ષની મહેનત ઉપર પાણી ફરી વળ્યું હોય ત્યારે ધોરાજી પંથકના ખેડૂતોને પડતા ઉપર પાટું પડ્યું તેવી પરિસ્થિતિ સર્જાઈ હોય તેવું લાગી રહ્યું છે. કમોસમી વરસાદ વાવાઝોડાને લઈને ધોરાજીમાં પણ માઠી અસર થયેલ છે. ધોરાજીમાં ઘણા ખેડૂતોએ પોતાના ખેતરમાં તલનું વાવેતર કર્યું હોય જેમાં મોંઘા ભાવના બિયારણ જંતુનાશક દવાઓનો છંટકાવ કરેલ છે. હાલ આ બધો ખર્ચ માથે પડ્યો છે કારણ કે કમોસમી વરસાદ વાવાઝોડાને લઈને 3 મહિના મહેનત કરીને રૂપિયા 10,000 જેટલો ખર્ચ કરેલ છે અને તલનું વાવેતર કર્યું હતું. પરંતુ હાલ 7 વીઘામાં તલનું વાવેતર કરેલ છે પણ તલનો પાક બગડી ગયેલ છે અને ખેડૂતોને આ તલનો પાક બાળવાની નોબત આવી હતી અને પોતાના ખેતરમાં તલનો પાક બગડી ગયેલ હોય અને તલના પાકને ભારે નુકસાન થયેલ હોય તેથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે ધોરાજીના તલનું વાવેતર કરેલ ખેડૂતો હાલ ચિંતિત બન્યા છે અને નવું વાવેતર કરવા માટે રૂપિયા પણ હોય તેથી સરકાર પાસે આસ લઈને બેઠા છે અને આ પાકનું નુકસાનીનું સર્વે થાય તેવી તાત્કાલિક માંગ અને વળતરની ચુકવણી કરવાની માંગ કરી છે. જયેશભાઈ લખાય ધોરાજી તાલુકાની અંદર બિફોર વાવાઝોડું આવ્યું એના હિસાબે વરસાદ આવ્યો, વાવાઝોડાનું તો નુકસાન ઓછું થયું પણ ખેડૂતનો પાક બહુ નુકસાન થયું. કારણ કે તલનું વાવેતર તમારે અમે જુઓ ઊભા તલ ને પૂરા બાંધેલા તલ હતા અમે નાખી દેવા પડ્યા હતા અને હળગાવવા પડ્યા, વરસાદ બહુ હતો એટલે, અને 10,000 થી 12,000 નો ખર્ચો થયો હતો, સંપૂર્ણ તલ નિષ્ફળ થયા. હાલ સરકાર પાસે એવી અપેક્ષા છે કે સરકારે જાહેરાત કરેલી કે કોઈ પણ કમોસમી વરસાદ થાય તો ખેડૂતને 12 મહિનાની અંદર ગમે ત્યારે નુકસાન આવવું જોઈએ, નુકસાનીનું વળતર મળશે. જો આ તલનું નુકસાની અમને વળતર મળે તો અમારે આગળનું ચોમાનું વાવેતર સરખા કરી શકીએ. અત્યારે ઈખાભાઈ અર્જણભાઈ મોરી ગામ ધોરાજી 7 વીઘાનું તલનું વાવેતરણાને કારણે વરસાદને કારણે વાવાઝોડું હિસાબે એક તગારું હાથમાં નથી એવા 1,00,000 રૂપિયાની નુકસાની સરકાર પાસે અપેક્ષા માગી છે સહાયની. અલ્પેશ ત્રિવેદી નો રિપોર્ટ, S9 ન્યૂઝ, ધોરાજી.